ચક લેડરનો એક્સપિરિયન્સ તમે કહો, કેવું મજા આવી તમને? પહેલાં તો મારું નામ નાયક નિસર્ગ છે. હું બાબરિયા કોલેજમાંથી આવ્યો છું અને અહીંથી અહીં નિયોટેક કોલેજમાં એટલે ખૂબ આનંદ થયો અને નવા ફ્રેન્ડ્સો પણ મળ્યા અને કેવું ટીમ વર્કમાં કામ કર્યું એટલે વધારે મજા આવે. તેમજ જોઈએ કે આ ચક લેડર જોઈએ તો એમને તો ડાયરેક્ટ નથી બની જતું. એને પહેલાં તો જોવું પડે કે કેવી સરફેસ ફિનિશ જોઈએ. તેમજ દરેક પાર્ટ છે ને કમ્પ્લીટ જોઈન્ટ કરેલા હોવા જોઈએ. અને જ્યારે પછી ટેસ્ટિંગ કરીએ ત્યારે કંઈક વાંકો ચૂકો ઉડે ત્યારે એમાં બી શીખવા મળે કે આમાં શું ફોલ્ટ છે અને એને ટ્રીમ કરીને ફરીથી જ્યારે કમ્પ્લીટ ઉડે ત્યારે એનો આનંદ જ કંઈ અલગ હોય છે. લાકડું જે યુઝ થયું છે એ કેટલું હલકું હતું, તમને કોઈ અંદાજો હતો? તો એ સમજો કે 2 પેપર છે, 2 પેપર તો બી જોવા જઈએ તો 5 કે 10 ગ્રામની આજુબાજુ હશે. આમ જોવા જઈએ તો આ મેં પહેલી વખત ટ્રાય કર્યું છે અને બહુ બધું શીખવા જેવું પણ મળ્યું. આપણે નાના હતા ત્યારે બનાવતા હતા પેપર રોકેટ, પણ આ પહેલી વખત બનાવ્યું, સારું લાગ્યું. આમ વોટર રોકેટ અને ચક લેડર બંનેમાં મસ્ત હતો, પણ ચક ગ્લાઇડરમાં બહુ બધું વધારે નોલેજ જાણવા મળ્યું. જે વિડીયો કોલથી જે જોશુઆ આફીન સરે જોઈન કરી હતી મીટિંગ, એમાં બહુ જ એમણે નોલેજ આપ્યું કે અહીંયા કયા સરફેસમાં ફિનિશિંગમાં શું ધ્યાન રાખવાનું. વિથ ધ હેલ્પ ઓફ સેન્ડિંગ બ્લોક યુ હેવ ટુ ફિનિશ લાઇક દેટ. ધીઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ એમને આપ્યા જે બહુ જ જરૂરી હતા. અને મેકિંગ સેશનમાં તો એવું લાગે કે નહીં બહુ કમ્પ્લીટ છે, પણ જ્યારે ઉડાવવા આવીએ ત્યારે ખબર પડે કે કેટલું કમ્પ્લીટ છે અને કેટલું નહીં. એન્ડ બીજી વસ્તુ કે સૌથી વધારે શીખવા જેવી વસ્તુ મળી છે તો પેશન્સ રાખવી બહુ જરૂરી છે આ બધામાં. તમે જેટલી ઉતાવળથી આ વસ્તુ બનાવશો એમાં તમને બનાવતા વખતે ખબર નહીં પડે, પણ જ્યારે તમે એને ફ્લાય કરશો, તમે કમ્પ્લીટ એરની ડાયરેક્શનમાં પણ ફ્લાય કરશો, પણ તમે શાંતિથી નહીં બનાવ્યું હોય તો એ નહીં વર્ક કરે. તમે બધામાંથી કોઈ બોલી શકશે કે ચક લેડરમાં તમારો એક્સપિરિયન્સ અને ફ્લાઇંગ કેવું રહ્યું? ફ્લાઇંગ તો જોવા જઈએ ને તો પહેલી વખત બનાવ્યો ચક લેડર અને ઉડ્યું જ નહોતું. એટલે પછી વિચારમાં પડી જાય સારું કમનું ઉડશે. પણ પછી સરે જે રીતને એને ટ્રેનિંગ કર્યું, જોયું, ચેક કર્યું કેવી રીતે ઉડાવવું જોઈએ અને અમને બી શીખવાડ્યું કે જો આવી રીતે ના ઉડતું હોય તો શું કરીએ તો એકદમ કમ્પ્લીટ ઉડી શકે. પછી સરે ટ્રેનિંગ કર્યું અને અમને બી શીખવાડ્યું અને પછી જે ઉડ્યું છે ને છેક ઝાડની ટોચ સુધી જઈને પછી નીચે આવે છે. પહેલાં વર્કશોપમાં તો એવું લાગતું હતું કે બહુ ઇઝી છે આને બનાવવાનું, કલાકમાં બની ગયું હતું. પણ પછી જ્યારે ફ્લાય કરાવવા માટે આવ્યા ત્યારે ખબર પડી કે ના, બહુ નાની મોટી બહુ મિસ્ટેક છે. પછી દિગ્વિજય સરે મને સમજાવ્યું કે શું આવે આમાં, ફિનિશિંગ થોડી બાકી હતી, પાછળથી ટ્રીમિંગ બાકી હતી, બેન્ડ કરવાનો હતો. એમ પહેલે 2 વખત ટ્રાય કર્યું ત્યારે તો ઉડ્યું જ નહીં, સીધું નીચે જ આવી જતું હતું. પછી સરે સમજાવ્યું, પછી એ રીતના ટ્રાય કર્યું તો પછી કમ્પ્લીટ